પ્રકરણ 6. તડકીમાં ઘોરે પરપોટાજી. પરપોટો એટલે ક્ષણિક શોભા. મનુષ્ય જીવન પણ પરપોટા જેવું છે. જેવું સુંદર દેખાય છે તેવું જ ક્ષણિક હોય છે. પરપોટો. પાણી વચ્ચે પરપોટો, એકલ દોકલ પરપોટો, જંતર મંતર પરપોટો, પરપોટોમાં તળાવ ઝૂલે પરપોટો, પરપોટોમાં સવાર ખુલે પરપોટો, નાંગુ પૂંગુ આભ ઉતરી નહતું એમાં પરપોટો, મૂંગા મૂંગા કાળા પહાડો બેઠા એમાં પરપોટો, તડકા સાથે તાળી લેતું, અંધારાના કૂકા વીણતું, પવન ડાળ પર હિંચકા ખાતું, ઝરણે ઝરણે ડૂબકી જાતું, ઘેઘુર લીલું વન આવીને પરપોટોની પીઠે વળગ્યું પરપોટો, પાંખ બીડીને પંખી બેઠું પરપોટો, ટવકાઓના ફૂલો ગૂંથ્યા પરપોટો, પાંખ વીંજતું ફડફડ ઉડ્યું પરપોટો, ફડફડ ફડફડ પરપોટો, એકલ દોકલ પરપોટો, જંતર મંતર પરપોટો. પ્રવાહીમાં હવાને કારણે થતો ફોડા જેવો આકાર એટલે પરપોટો. પરપોટા જેવું મનુષ્યનું જીવન અનેક અનુભવોમાંથી પસાર થાય છે. પરપોટો ઘડીકમાં તળાવમાં ઝૂલે છે, મૂંગા પહાડો જાણે આભમાં બેઠા છે, તડકા સાથે તાળી લેતો, અંધારાના કૂકા વીણતો, પવન ડાળ પર હિંચકા ખાતો, છતાંય એકલો છે. તેની દરેક ક્ષણ અનિશ્ચિતતામાં જ વીતે છે. ઘણા મનુષ્યોનું વ્યક્તિત્વ પરપોટા જેવું હોય છે. પરપોટો ફૂટે ત્યારે જ ખબર પડે કે આ આડંબર કે દેખાડો ક્ષણભરનો જ હતો. પરપોટો. નદીઓ, તળાવો, સમુદ્રો, નહેરો વગેરે કે જ્યાં પાણી ઉપલબ્ધ છે, આવી જગ્યાએ કે જ્યાં નાના મોટા જીવજંતુઓ હોય છે જેઓ પાણીમાં રહે છે, એના આધારે પાણીમાં પરપોટો ઉત્પન્ન થાય છે. પરપોટા જીવજંતુઓના શ્વાસોશ્વાસની ક્રિયાથી ઉત્પન્ન થાય છે. પરપોટાના આધારે તળાવો, નદીઓ, સમુદ્રો ઝૂલી ઉઠે છે. પરપોટો એ સજીવ સૃષ્ટિ માટે ખૂબ જ જરૂરી છે. તો એવો જ પાઠ તડકીમાં ઘોરે પરપોટાજી વિશે જાણીએ. એક હતો પરપોટો, હવાથી બનેલો ને પાણીથી મઢેલો. ખારી નદીની વચ્ચોવચ એનું ઘર. ઘરનું નામ તરાપો. નદીમાં તરાપો તર્યા કરે ને તરાપામાં પરપોટો ફર્યા કરે. નદીને બેઉ કિનારે બે ગામ, એકનું નામ આજુ ને બીજાનું નામ બાજુ. બંને ગામમાં પરપોટાના બે દોસ્ત રહે. એકનું નામ સૂકો ને બીજાનું નામ લીલો. સૂકો આજુ ગામ રહે ને લીલો બાજુ ગામ રહે. સૂકા પાસે એક સોનેરી રંગની ઝૂંપડી ને રૂપેરી રંગની બકરી. લીલા પાસે મસ્ત મોટી હવેલી ને અધધ ગાય ભેંસ. સૂકો મહેનતુ ને લીલો મોજીલો. સૂકાનું જોર એના બાવડામાં ને લીલાની તાકાત એના ભેજામાં. મલક આખામાં સૂકાનું બાવડું ને લીલાનું ભેજું બહુ વખણાય. પણ પરપોટાને કશી પરવા નહીં. એ તો બસ તરાપે બેસીને તર્યા કરે. તરાપા નીચે નદી વહ્યા કરે. આજુને બાજુ બેઉ ગામના લોકો ખારી નદીનું ખારું ખારું પાણી પીને ટાબ ટાબ બોલાવી જલસા કરે. સૂકાને લીલાને જેટલી પરપોટા સાથે દોસ્તી એટલું જ એકબીજા માટે વેર. પણ પરપોટાને કશી પરવા નહીં. એ તો આંખ આડા કાન કરે ને કાન આડું નાક ધરે ને લહેરથી તર્યા કરે. હા, રોજ એક વાર બંને દોસ્તો જોડે રમવા જાય. રોજ સવારે માથે ટોપી મૂકી, હાથમાં સોટી લઈ પહેલા જાય આજુ ગામ સૂકા સાથે સાત તાળી રમવા. બપોરે પાછો તરાપે આવી હવાનો લાડુ જમે ને સાંજ પડતા પિંગ પોંગ ઉડતો ઉડતો પહોંચે બાજુ ગામ લીલા ભેગો પકડદાવ રમવા. રાતે વળી તરાપે જઈ હવાનો લાડુ જમે ને ચાંદો ઉગતા પહેલા જ બુડબુડ નસકોરા બોલાવતો ઘસઘસાટ ઊંઘી જાય. એકવાર એવું બન્યું કે મલકમાં 4 આંખો ને 40 હાથવાળો દુકાળ આવ્યો. કોઈ એને જુએ નહીં, પણ એ બધાયને જુએ. ચારે તરફ એની ગરમ ગરમ આંખો ફેરવે ને 20 ખોબે જમે.
મલક તો આખો મૂંઝાઈ ગયો. વાદળ ગરજે નહીં ને પાણી વરસે નહીં, કોયલ ટહુકે નહીં ને મોર ગહકે નહીં, ખેતરમાં ધાન પાકે નહીં ને ધાન વિના જીવન ચાલે નહીં. કોયલને કૂતરા, માણસને મોર બધાયના ગળા સૂકાવા લાગ્યા. હવે લીલો, સૂકો અને પરપોટો શું કરશે? પણ પરપોટાને કશી પરવાહ નહીં. એ તો માથે ટોપી મૂકીને પીગ પોંગ ઉડતો ઉડતો જાય. આજુ ગામ સાતતાળી રમવા, બપોરે તરાપે જઈ હવાનો લાડુ જમે ઓయ్યા. સાંજે ઉપડે બાજુ ગામ પકડદાવ રમવા, ને ચાંદો ઉગતા પહેલા તો હવાનો લાડુ જમીને મંડે બુડબુડ ઘોરવા. આજુ ગામનો સૂકો તો દિવસને રાત ભેગા કરે ને બાવડાના જોરે માંડ રોટલો રડે. બાજુ ગામનો લીલો ભેજું લડાવે ને પકવાન જમે. પણ દુકાળને તો 4 આંખોને 40 હાથ. એ તો લાઈ આંખો ફેરવે ને કૂવા તળાવ સૂકવતો જાય. 20 ખોબે જમે ને ખેતર ખૂટાડતો જાય. સૂકો ને લીલો બેય મૂંઝાયા. સૂકાને આજની ચિંતા ને લીલાને આવતીકાલનો ડર. દુકાળે તો જોતમાં આખો મલક સૂકવવા માંડ્યો. વરસાદ વિના કરવું શું? ખેતર વિના રાંધવું શું? રાંધ્યા વિના જમવું શું? જમ્યા વિના જીવવું શું? રાત પડી ગઈ. ચાંદો ઉગ્યો. બગાસું ખાતા ચાંદાએ જોયું તો પરપોટો તો છીપલાને ઓશીકે માથું મૂકીને નિરાંતે ઊંઘે બુડબુડ. ચાંદાએ એક નજરે આજુ ગામ જોયું ને બીજી નજર બાજુ ગામ તરફ કરી. જુએ છે તો આજુ ગામનો સૂકો બાવડાના જોરે નદીને ખેંચે છે એના ખેતર તરફ, ને બાજુ ગામનો લીલો ભેજાના જોરે નદીને ખેંચે છે એના ખેતર તરફ. ચાંદાને ચિંતા થઈ. એણે તો ઠંડા ચૂંટલા ખણીને પરપોટાને ઉઠાડવા માંડ્યો. પણ પરપોટાને તો કશીય પરવાહ નહીં. એ તો તરાપે પડ્યો ઘોરે બુડબુડ. તરાપા નીચે નદી તો ચીરાવા માંડી ચર. નદીનો ડાબો હાથ સૂકાના દોરડે બંધાયો છે ને જમણો હાથ લીલાના ભેજા જોડે વીંટાયો છે. નદી તો કંઈ મૂંગી ચીસો પાડે, કંઈ ચીસો પાડે. પણ સાંભળે કોણ? મલક આખો મરવા પડ્યો છે ને પરપોટો તો બુડબુડ ઘોરે છે. જોતામાં તો પોણા ભાગની નદી ચોરી ગયો લીલો ને પા ભાગની નદી ખેંચી ગયો સૂકો. પરપોટાનો તરાપો તો ભખાંગ દઈને નદીની રેતીમાં ખોપાઈ ગયો. પણ ઊંઘમાંથી ઉઠે તો પરપોટો નહીં, એ તો બસ ઘોર્યા કરે બુડબુડ. આમને આમ દિવસો વીતતા ગયા ને રાતો ખૂટતી ગઈ. વરસાદ આવે નહીં ને દુકાળ જાય નહીં. રોજ રાતે ચાંદો પરપોટાને ઢંઢોળે પણ પરપોટો ઉઠે નહીં ને દુકાળ તો રાત ને દિવસ ખડખડ હસતો જાય ને 20 ખોબે જમતો જાય. પાણી ને પકવાન, રોટલા ને રાબ બધું સબડકા બોલાવતો પી જાય. આ જોઈને ચાંદો તો સુડસુડ નિસાસા નાખે. એક રાતે ઓહિયા ઓડકાર ખાતો દુકાળ નદીની રેતમાં પડ્યો હસતો હતો. તે ચાંદાથી રહેવાયું નહીં. ચાંદો દુકાળને કહે કે ભાઈ તું જમવાનું શું લઈશ? દુકાળ તો હસ્યા કરે ખડખડ. ચાંદાએ બહુ પૂછ્યું તો દુકાળ કહે પરપોટો ઉઠે ને સૂકાના બાવડાનું ને લીલાના ભેજાનું જોર ભેગું કરીને એક ફૂંક મારે તો હું ઉડી જાઉં. આટલું કહીને દુકાળ તો મંડ્યો પેટ પકડીને ખડખડ હસવા. હવે વાર્તામાં આગળ શું થશે તમને એવું કેમ લાગે છે? ચાંદો નિસાસા બોલાવવા લાગ્યો પણ પરપોટો તો એયને ઘોરે છે બુડબુડ. થોડા દિવસ પછી એકવાર સવારે પરપોટો તો માથે ટોપી પહેરીને ઉપડ્યો આજુ ગામ સૂકા જોડે સાતતાળી રમવા. જઈને જુએ છે તો ગામમાં કોઈ નહીં સૂકો, નહીં સૂકાનું સોનેરી ઝૂંપડું. પરપોટો તો મૂંઝાયો. બપોરે હવાનો લાડુ જમીને વળી ઉપડ્યો બાજુ ગામ પકડદાવ રમવા. જઈને જુએ છે તો ગામમાં કોઈ નહીં લીલો, નહીં લીલાની હવેલી. દુકાળ તો આ જોઈને એની મૂછમાં એટલું હસે કે ઉછળીને મૂછ બેવડ વળી ગઈ. પરપોટો તો રોવા જેવો થઈ ગયો. હવે લ્યો કરવું શું? પકડદાવને સાતતાળી કોની જોડે રમવા? ને રમ્યા વગર તો ઊંઘેય ન આવે ને લાડુય ન ભાવે. તરાપામાં આવીને એ તો ચત્તો પડ્યો બુડબુડ રડે. એને રડતો જોઈને દુકાળ મૂછમાં હસે. રાત પડી ગઈ. ચાંદો ઉગ્યો.
જુએ છે તો આજુ ગામ ને બાજુ ગામ સૂકો ને લીલો કોઈ મળે નહીં. ખાલી તરાપામાં પડ્યો ખાલી તરાપામાં પડ્યો બુડબુડ બુડબુડ રડતો પરપોટો દેખાય. ચાંદાને આ જોઈને એટલું બધું દુઃખ થયું કે એનાથી એક સુડસુડિયો નિસાસો નંખાઈ ગયો. ચાંદાનો સુડસુડિયો નિસાસો સીધો પરપોટાના પેટ પર જઈને તળાંગ દઈને ટકરાયો ને પટાક કરતોકને પરપોટો ફૂટી ગયો. ફુડુક! પરપોટો જીવનને સંદેશ આપે છે. જીવન પણ પરપોટા કરતાં વધુ કશું જ નથી. સમગ્ર જીવતંત્ર એક અર્થમાં પરપોટો છે. જેમ જીવ જન્મે છે તેમ મૃત્યુ પણ છે. જન્મથી આપેલું જીવન મૃત્યુમાંથી ફૂટે છે. જીવન વિસ્ફોટ કરે છે. કોઈ પણ વસ્તુ જે પોતાની મેળે ફૂટે છે અને અસ્તિત્વમાંથી ઓગળી જાય છે તેને આપણે પરપોટો કહીએ છીએ. પરપોટો માત્ર એક આવરણ છે. પરપોટો કામચલાઉ હોય છે, પણ માણસો પણ ક્યારેક આવા પરપોટા બનાવે છે. પોતાનો પ્રેમ બતાવવા માટે, માયાવી બનવા માટે, બીજાને છેતરવા માટે કે પોતાનો મહિમા કરવા માટે છુપાવે છે. પણ એ કૃત્રિમ પરપોટા સમય જતાં ફૂટી જાય છે. પરપોટા પછી ભલે તે કુદરતી હોય કે કૃત્રિમ, આખરે સમાપ્ત થાય છે.